સબસ્ટેશન માંથી પાવર બંધ ના થાય, 155 માળા પિરામિડ 70 માળા પિરામિડ માં પાવર બંધ થાય તો મોટું કાર્ય થઈ જાય. એટલે 111 માળા પિરામિડ થાય. એટલે શ્રી મહાપુરુષના સિદ્ધાંત નું ચિંતન પણ એટલું જરૂરી છે. સર્વોત્તમ સ્તોત્ર નો પાઠ કરશું તો આ બધી પ્રેરણા આપણને પ્રાપ્ત થાય. એટલે કે એકને ગાણ ગાય છે પણ આપણી જરૂરિયાત છે. આની વચ્ચે આપણે રહીએ છીએ કેમ ભૂલી શકીએ. એટલે શ્રી મહાપુરુષના સિદ્ધાંતનું ઘોર ઉલ્લંઘન થઈ રહ્યું છે. સેવા કથાનો રાજમાર્ગ છે આનંદથી સેવા કરવી, કથા કરવી, અને કાંઈ ન થાય તો ભગવત પ્રપત્તિનો માર્ગ, શ્રી કૃષ્ણ શરણાગમનનો માર્ગ, વિવેક ધૈર્યાશ્રયનું રક્ષણ કરવા માટેનો માર્ગ જે આપ્યો છે શ્રી કૃષ્ણ શરણાગમનથી, એટલું કરી લઈએ તો પણ આપણને અવશ્ય આપો પાર ક્યારેય નહીં થઈ શકે. એટલે સર્વોત્તમ સ્તોત્રની શિબિર હોય કે ફોટોસ્ક્રિપ્ટની શિબિર હોય, આપણે આત્મચિંતન તો કરવું જોઈએ કે આપણે ક્યાં છીએ. એટલે થોડુંક આત્મચિંતનના રૂપમાં મેં આ કહ્યું છે. અને આગલા નામોની જે સંગતિ છે, પૂર્ણ આનંદ, શ્રી મહાપુરુષજીનું નામ પૂર્ણ આનંદ છે. એટલે ઠાકુરજીનો જે આનંદ જે છે એનાથી પરિપૂર્ણ શ્રી આચાર્યચરણ, પ્રભુ વિના આચાર્યચરણનું સ્વરૂપ સમજાય નહીં. ઘણા વિલ્લભ પંથીઓ આવી મોટી ભૂલ કરી રહ્યા છે કે ઠાકુરજીને કાઢીને શ્રી મહાપુરુષજીનું સ્થાપન, ઠાકુરજીને ન માનવું અને શ્રી મહાપુરુષજીને માનવું, એવું વલ્લભ પંથ ચાલે છે. એ વલ્લભ પંથ જે છે કુપથ છે, એ વલ્લભ પંથ જે છે કુપથ છે. કારણ કે મહાપુરુષની સ્વરૂપનું ચિંતન ઠાકુરજીથી જ થઈ શકે. ઠાકુરજી વિના શ્રી મહાપુરુષની કલ્પના પણ ન થઈ શકે. પ્રભુ વિના તો શ્રી મહાપુરુષની કલ્પના પણ ન થઈ શકે. કારણ કે મુખારવિંદ છે, કૃષ્ણાસ્થ છે. અને વલ્લભ પંથ એ બધા સર્વોત્તમજીનો પાઠ કરે છે. એમાં કૃષ્ણાસ્ય નામ મહાપુરુષ કેમ એ લોકો ભૂલી જાય છે કે આનંદ પરમાનંદ છે પણ કૃષ્ણાસ્ય છે, તો કૃષ્ણના મુખને તમે કૃષ્ણના સ્વરૂપથી અલગ કેમ કરો છો? મહાપુરુષજીને કૃષ્ણથી જુદા કેમ કરવામાં આવી રહ્યા છે? કોઈને ગરદન કાપવામાં આવે એટલો બધો દોષ આ વલ્લભ પંથીઓને ઠાકોરજીથી મહાપુરુષજીને જુદા કરવાથી એ આવો દોષ લાગી રહ્યો છે. એ દોષમાંથી આપણે સર્વોત્તમ સૂત્રના પાઠ કરવાથી જ બચાય. એટલે પૂર્ણાનંદ નામનું ચિંતન કરીએ તો આપણને સમજાય કે ઠાકુરજીનો જે આનંદ જે છે એ શ્રી આચાર્યચરણમાં ભરેલો છે. શ્રી ઠાકુરજીનો જે આનંદ જે છે એ જ શ્રી મહાપુરુષજીમાં ભરેલો છે. પૂર્ણાનંદ ઠાકુરજી પૂર્ણાનંદ છે, એવા જ શ્રી આચાર્યચરણ પણ પૂર્ણાનંદ.